કેમ છો દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલ ન્યૂ ગુજરાતી ટેકમાં। આજે હું તમને વાત કરવાનો છું દોસ્તો કે આપણે જે અલાઇટ મોશનની જે આપણી એપ્લિકેશન છે તેની અંદર આપણે જે સ્ટાઇલિશ ફોન્ટ ઉમેરેલા છે તેને આપણે યુઝ કેવી રીતે કરી શકીએ છીએ। દોસ્તો હું તમને સૌથી પહેલાં તો હું બતાવી દઉં કે મેં કયા સ્ટાઇલિશ ફોન્ટની અંદર એડ કર્યા છે। તો દોસ્તો સૌથી પહેલાં અહીંથી કોઈ પણ એક પ્રોજેક્ટ લઈ લઉં છું ફક્ત તમને સમજાવવા ખાતર। ત્યારબાદ દોસ્તો પ્લસ આઇકન પર ક્લિક કરીશું, તમે જોઈ શકશો દોસ્તો। ત્યારબાદ આ ટેક્સ્ટ ઉપર હું ક્લિક કરીશ। ટેક્સ્ટ ઉપર ક્લિક કર્યા બાદ દોસ્તો તમે અહીંયા ઉપર જોઈ લો, આ રોબોટો રેગ્યુલર જે લખ્યું છે ત્યાં આપણે ક્લિક કરીશું। તો દોસ્તો તમે જુઓ આ વ્યૂ ઓલ ફોન્ટ ઉપર ક્લિક કરીશ તો તમે દોસ્તો જુઓ જે મેં આની અંદર ફોન્ટ ઉમેરેલા છે તે આપણા ગુજરાતી સ્ટાઇલિશ ફોન્ટ છે, તમે જોઈ શકશો। આ બધા જ ફોન્ટ મેં આની અંદર એડ કરેલા છે। ઉપરાંત તમે દોસ્તો નીચે જોશો બીજા મેં આની અંદર હિન્દી સ્ટાઇલિશ ફોન્ટ પણ આની અંદર મેં એડ કરી રાખ્યા છે। દોસ્તો આની અંદર ફોન્ટ તો એડ થઈ ચૂક્યા છે, પરંતુ આપણે તેનો ઉપયોગ કેવી રીતે કરી શકીએ છીએ, તેની સ્ટાઇલ કેવી રીતે ચેન્જ કરી શકીએ છીએ તે વિશે આજે હું તમને સમજાવવાનો છું। તો દોસ્તો વિડીયો શરૂ કરીએ તે પહેલાં જો તમે મારી ચેનલ પર નવા આવ્યા હોય અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો તેને સબસ્ક્રાઇબ કરી લો, તેની બાજુના બેલ આઇકનને પ્રેસ કરી લો કે જેથી કરીને મારો નવો કોઈ વિડીયો અપલોડ થશે તો તેની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જશે। તો દોસ્તો સિમ્પલી તમારે કરવાનું છે શું, આ ફોન્ટને યુઝ કરવા માટે તમારે એક એપ્લિકેશનની જરૂર પડશે જેનું નામ છે યુનિકોડ પેડ, ઠીક છે। તો દોસ્તો મેં યુનિકોડ પેડની એપ્લિકેશન સૌથી પહેલાં અહીંયા ખોલી લઈશ, તમને હું બતાવીશ દોસ્તો। આ એપ્લિકેશનની લિંક હું તમને આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી પણ તમે તેને ડાઉનલોડ કરી શકશો। દોસ્તો આમાં સિમ્પલી તમારે કરવાનું છે શું, તમે જેવી આ એપને ખોલશો તેની અંદર તમારે આપણે જે ગુજરાતી સ્ટાઇલિશ ફોન્ટ હોય કે કોઈ પણ ફોન્ટ હોય તે તમારે તમને સૌથી પહેલાં ઇન્સ્ટોલ કરવા પડશે। તો દોસ્તો તમે જોઈ શકશો મેં પહેલેથી ફોન્ટ એડ કરી રાખ્યા છે, પણ તમારે ફોન્ટ એડ કરવા માટે શું કરવાનું છે તમે દોસ્તો જુઓ, અહીંયા તમને લખેલું દેખાશે ફોન્ટ, ત્યાં ક્લિક કરવાનું છે। ત્યાં ક્લિક કર્યા બાદ દોસ્તો તમે જુઓ અહીંયા તમને ડિફોલ્ટ અને સિલેક્ટ આવા બે ઓપ્શન દેખાશે, તેની અંદર તમારે સિલેક્ટ ઉપર ક્લિક કરવાનું છે। સિલેક્ટ ઉપર ક્લિક કર્યા બાદ તમારી જે ઇન્ટરનલ સ્ટોરેજ છે તે તમારી સામે ખુલી જશે। તેની અંદરથી તમારે દોસ્તો જ્યાં કાંઈ તમે જે ફોન્ટને એડ કરેલા હોય ગુજરાતી ફોન્ટ તે ફોલ્ડરને શોધીને તેમાંથી કોઈ પણ એક જ ફોન્ટને આપણે ત્યાંથી લઈ લેવાનો છે, કોઈ પણ એક જ ફોન્ટ ઉપર સિલેક્ટ કરી દેવાનું છે દોસ્તો, એટલે આપણો ફોન્ટ ઓટોમેટિકલી ત્યાં એડ થઈ જશે। તો દોસ્તો જમો આ મેં જે ફોન્ટ સિલેક્ટ કરી લીધો છે એટલે અહીંયા મારી સ્ટાઇલ અહીંયા ઓટોમેટિકલી ચેન્જ થઈ ચૂકી છે। ઘણા બધા દોસ્તોની એવી કોમેન્ટ હોય છે દોસ્તો કે ફક્ત આપણે એલાઇટ મોશનની નથી વાત કરતા, પિક્સલ લેબ છે, પિક્સ આર્ટ છે, કોઈ પણ જગ્યાએ દોસ્તો તમે જે આ સ્ટાઇલિશ ફોન્ટને એડ કરો છો તો તેને ઉપયોગ કરવા માટે આપણે યુનિકોડ પેડની એપ્લિકેશનની જરૂર પડશે, કારણ કે આપણે જેટલા કોઈ ફોન્ટ આપેલા છે તે બધા જ કોડ આધારિત છે તેના માટે દોસ્તો, ઠીક છે। તો બીજી વસ્તુ કે આ યુનિકોડ પેડની અંદર ઘણા બધા દોસ્તો એવું કોમેન્ટ કરે છે ભાઈ કે મેં ફોન્ટ ઇન્સ્ટોલ કરી લીધા છે, તેમાં લખાય છે પણ ખરું, પરંતુ તેની સ્ટાઇલિશ ચેન્જ થતી નથી। તો દોસ્તો સ્ટાઇલ ચેન્જ નથી થતી તેનું મેઇન કારણ હું તમને સમજાવું દોસ્તો, તમે દોસ્તો વાંચી શકશો। અહીંયા તમને એક બેઝિક લેટિન લખેલું અહીંયા વંચાશે, ત્યાં દોસ્તો તમે ક્લિક કરો તો તમે અહીંયા માની લો કે તમે બીજી કોઈ વસ્તુ સિલેક્ટ કરી લો છો, અહીંથી ગુજરાતી હોય કે કોઈ પણ વસ્તુ, તો તમારે તે ફોન્ટ કાર્ય કરશે નહીં। ખાસ ધ્યાન રાખો અહીંયા બેઝિક લેટિન જ સિલેક્ટ રાખવાનું છે, તેની વગર બીજું કોઈ ઓપ્શન તમે સિલેક્ટ કરેલો હશે તો તમારા ફોન્ટ કાર્ય નહીં કરે, ઠીક છે। તો દોસ્તો મારા ફોન્ટ આમાં એડ થઈ ચૂક્યા છે યુનિકોડ પેડની અંદર, તમને સમજાઈ ચૂક્યું હશે। તો હવે અહીં દોસ્તો કંઈ પણ વસ્તુ અહીંયા લખી લઉં, તમે જોઈશું દોસ્તો જય માતાજી લખી લઈએ આપણે અહીંયા, અને તેને આપણે લઈ જઈશું આપણે એલાઇટ મોશનની એપ્લિકેશનની અંદર। તો તમે દોસ્તો જો મેં જય માતાજી લખી લીધું છે અહીંયા, અને હવે તેને અહીંયાથી આપણે કરી લઈશું કોપી। દોસ્તો કોપી થઈ ગયા બાદ હવે આપણે જઈશું આપણે એલાઇટ મોશનની એપ્લિકેશનની અંદર, ઠીક છે। હવે દોસ્તો એલાઇટ મોશનની અંદર આવ્યા બાદ દોસ્તો આપણે કોઈ પણ એક ફોન્ટની સ્ટાઇલ અહીંયાથી આપણે ચૂઝ કરી લઈશું। તો તમે દોસ્તો જુઓ હું અહીંયા આ સ્ટાઇલ અહીંયાથી ચેન્જ શીખી લઉં છું। હવે દોસ્તો આપણે જે લખીને લાવ્યા છીએ તેને હું અહીંયા પેસ્ટ કરી દઉં છું। તો દોસ્તો તમે જુઓ પેસ્ટ કરતાની સાથે જ આપણું જય માતાજી લખીને અહીંયા આવી ગયું છે। ત્યારબાદ દોસ્તો તમે આમાંથી જે અક્ષરની સ્ટાઇલ ચેન્જ કરવા માંગતા તે તમે અહીંયાથી કરી શકો છો, તમને જે યોગ્ય લાગે તે સ્ટાઇલ તમે અહીંયાથી રાખી શકો છો, તમે જોઈ શકશો। ત્યારબાદ દોસ્તો તમે જુઓ તેની સાઇઝ આપણે થોડી મોટી કરીને હું તમને બતાવું, તમે જોઈ શકશો અહીંયા દેખાઈ રહ્યા છે તમને આ ફોન્ટ જય માતાજી। તો આ રીતે તમારે ફોન્ટનો યુઝ કરવાનો છે। તો દોસ્તો યુનિકોડ પેડમાંથી આપણે લખીને જે કંઈ લાવીએ છીએ તે કોપી કરીને પેસ્ટ કરવાથી આપણી અક્ષરની સ્ટાઇલ ઓટોમેટિકલી ચેન્જ થઈ જાય છે, તે તમે સમજી ગયા છો। અને દોસ્તો તમને સમજણ પડી ગઈ છે કે આપણી જે અલાઇટ મોશનની એપ્લિકેશન છે તેની અંદર આપણે સ્ટાઇલિશ ફોન્ટનો યુઝ કેવી રીતે કરી શકીએ છીએ। તો દોસ્તો બીજો કોઈ ક્વેશ્ચન તમારા મનમાં રહી જતો હોય તો મને કોમેન્ટમાં જણાવી શકો છો, આપણે તેનું સોલ્યુશન કરીશું। અને વિડીયો સારો લાગે તો તેને લાઇક કરી જ દેજો દોસ્તો। તો હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય બાય, સ્વીટ હાર્ટ।